નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। રાત્રિના મહત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો। રાજ્યમાં ચોમાસાની વિદાય વેળાએ હવામાન વિભાગે કહ્યું, આ જિલ્લામાં મેઘરાજાની થશે એન્ટ્રી। રાજ્યમાં અત્યારે દિવસમાં ગરમી અને રાત્રિના સમયે ઠંડુ વાતાવરણ થતાં મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે। ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે તેવા સંકેત હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યા છે। આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્યથી ભારે વરસાદના સંકેત છે। હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી 4 દિવસ અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે। ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે। રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે વરસાદ પડી શકે છે। સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે સેવી છે। જૂનાગઢ, ગીર સોમનાથમાં તેમજ દરિયા કિનારાના જિલ્લાઓમાં વરસાદી ઝાપટા વર્તારા છે। સૂત્રોએ જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 22 તાલુકામાં વરસાદ પડ્યો છે। ગણદેવીમાં સૌથી વધુ 5.5 ઇંચ વરસાદ, જ્યારે જલાલપોરમાં 4.5 ઇંચ, પલસાણામાં 3.5 ઇંચ વરસાદ, નવસારીમાં 3.5 ઇંચ, જ્યારે વઘઈમાં 2.5 ઇંચ, સુબીરમાં 2.25 ઇંચ, જ્યારે ઉમરગામ અને વાસંદામાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે। નવરાત્રિને લઈને સમાચાર સામે આવ્યા છે કે નવરાત્રિમાં વરસાદ પડવાની શક્યતા નહીવત છે। ગુજરાતમાં આગામી 26 સપ્ટેમ્બરથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે કોરોનાને લઈને નવરાત્રિના આયોજનો પર રોક લગાવી દેવામાં આવી હતી। ત્યારે હવે કોરોનાએ કેળો છોડતા નવરાત્રિના આયોજનો અંગે છૂટ મળી છે। આવી સ્થિતિમાં ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ નવરાત્રિમાં વરસાદ વેરી બનશે તેવી ગરબા રસિકો અને ગરબા આયોજકોને ચિંતા સતાવી રહી છે। પરંતુ હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે કરવામાં આવેલી આગાહી મુજબ આ વખતે નવરાત્રિ દરમિયાન વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે। નવરાત્રિમાં વરસાદ પડે તેવી કોઈ શક્યતા ન હોવાથી ગરબા રસિકોને રાહત થઈ શકે છે। આગામી 4 થી 5 દિવસમાં ચોમાસું વિદાય લેવાની સંભાવના વ્યક્ત કરી છે અંબાલાલ પટેલે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।